સિદ્ધપુર તાલુકાના કલ્યાણા ગામના ચૌહાણ આનંદકુમાર રામજીભાઈ નાના યુવકે તેમના પિતાશ્રીની 24મી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે કલ્યાણા ગામની 5 આંગણવાડી કેન્દ્રો અને બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે ઇનામ વિતરણ કર્યું હતું. ગામની 5 આંગણવાડી કેન્દ્રો અને બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે એક એક દિવાલ ઘડિયાળ, દરેક આંગણવાડીમાં 10 પેન્સિલ રબર સંચો તેમજ દરેક બાળકોને એક એક પાલે બિસ્કીટના પેકેટ આપવામાં આવ્યા હતા. તેમજ સમસ્ત ચૌહાણોના મહોલ્લામાં દરેક ઘરે એક એક પાર્લે બિસ્કીટના પેકેટ આપવામાં આવ્યા હતા. જય ભીમ. આજે આપણા કલાના ગામની અંદર 5 કેન્દ્રો છે આંગણવાડીના. એ 5 કેન્દ્રોની અંદર અમારા સ્વર્ગવાસ ચૌહાણ રામજીભાઈ ખેમાભાઈ, જેમની 24મી પુણ્યતિથિ નિમિત્તે એમના જે માનીતા પુત્ર, બનોતા પુત્ર એવા શ્રી આનંદકુમાર રામજીભાઈ, જે 5 આંગણવાડી કેન્દ્રોની અંદર આંગણવાડીની અંદર એક ઘડિયાળ, બાળકોને પેન્સિલનું એક બોક્સ અને દરેક બાળકને એક પાર્લે બિસ્કીટ અને કેળાગર અને કાર્યકર બેનને 2 પાર્લે બિસ્કીટ આપ્યા છે. એ બદલ ખરેખર ચૌહાણ, સમગ્ર ચૌહાણ વસ્તી બદલ એમનો હું ધન્યવાદ આપું છું. અને સમાજની અંદર જો આવી પ્રગતિ જો માણસ કરવામાં અને કરવા માગે તો એને ખરેખર સાથ અને સહકાર આપવો જોઈએ. અને આજે મને એ બાબતનો બહુ ગર્વ છે કે અમારો એક નાનકડો છોકરો આટલું બધું સરસ વિચારે છે અને એને ખરેખર અમારે એક સાથ આપવો જોઈએ અને એ બદલ એને ભગવાન એક ઉત્તરોત્તર પ્રગતિ આપે. આમ તો ખરેખર કહેવત છે કે દાન એ બહુ મહત્ત્વની વસ્તુ છે અને દાન બાળકથી શરૂઆત થાય. આંગણવાડી એ એક પાયો કહેવાય અને જો પાયાથી જો બાળક મજબૂત થાય તો એ ખરેખર સર્વોપરી કહેવાય અને બાળક ક્યારેય ગમે તે ક્ષેત્રની અંદર પાછું ના પડે. એટલે આજે એ ખરેખર એ વાત તો મને ખૂબ જ આનંદ છે કે જો નાનું બાળક આટલું એક પાર્લે બિસ્કીટથી જો અને પેન્સિલના રફે ખુશ થાય તો એ ભગવાન ખરેખર નીચે ઉતરીને એમ કહે કે ધન્ય છે એ છોક બાળકને અને એ ખરેખર એ દાનવીરને કે આટલું સરસ અને બહુ મહત્ત્વનું દાન આપ્યું. બીજું કે આપણા સમાજની અંદર દાન તો દરેક પ્રકારના મળ્યા કરે છે. કોઈ સ્કૂલમાં દાન આપે છે, કોઈ આર્થિક કે કોઈ સામાજિક, દરેક દાન આપે છે. પણ દાન એની એક પરિભાષા અલગ હોય કે દાન કોને કહેવાય, દાન કેવી રીતે અપાય. દાન પ્રત્યક્ષ પણ અપાય અને દાન પરોક્ષ પણ અપાય. પણ આજે દાન અમે આપવા જઈ રહ્યા છીએ અને આપ્યું એ ખરેખર પ્રત્યક્ષ દાન કહેવાય. જ્યારે બાળક ખુશ થાય એટલે એને જ્યારે ખુશીના એક જો એનો ચહેરો જો ખુશીથી ભરાય એટલે આપણે સમજી લેવાનું કે આપણું દાન સફળ થયું અને અમારી સમગ્ર ચૌહાણ વસ્તી બદલ અને એમના કાકા છે, સરપંચ છે, એમના બદલ એ બાળકને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. જય ભીમ.